હેલો મિત્રો આજે આપણે વાત કરવા છીએ ગુજરાતના લોકપ્રિય સિંગર એવા પૂનમ ગઢવીની લાઈફસ્ટાઈલ અને બાયોગ્રાફી વિશે જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી લો સૌથી પહેલાં વાત કરીએ તેમના નામની તો તેમનું સાચું નામ પૂનમબેન ગઢવી છે અને સૌ તેમને પૂનમ ગઢવીના નામથી ઓળખે છે પૂનમ ગઢવીનો જન્મ સત્યાવીસ જૂન બે હજાર એકમાં મુંબઈમાં થયો હતો અને હાલમાં તેઓ આદિપુર ગાંધીધામમાં રહે છે પૂનમ ગઢવીના ગામની વાત કરીએ તો તેમના ગામનું નામ મોટી સિંગોડી છે એ અબડાસા તાલુકામાં આવેલું છે વાત કરીએ પૂનમ ગઢવીની ઉંમર વિશે તો બે હજાર ચોવીસના હિસાબથી તેમની ઉંમર ત્રેવીસ વર્ષ છે પૂનમ ગઢવી નેશનલિટીથી ઇન્ડિયન અને રિલિજનથી હિન્દુ છે તેઓ પ્રોફેશનથી એક સિંગર છે વાત કરીએ પૂનમ ગઢવીના અભ્યાસ વિશે તો તો તેમણે પોતાનું પ્રાથમિક શિક્ષણ આદિપુર પૂનમ ગઢવી ગોવિંદ ગઢવી છે અને માતાનું નામ ભાનુબેન ગઢવી છે અને તેમને બે બહેનો પણ છે પૂનમ ગઢવીના પોપ્યુલર સોંગ વિશે વાત કરીએ તો તેમાં મોસ્ટ પોપ્યુલર સોંગ હે દ્વારકા વાળો છે સોંગ પર ચૌદ લાખથી પણ વધારે વ્યૂઝ આવી ગયા છે આ સિવાય તેમને જોધપુર લાવા ગળો છે ગોળ કે મીઠી સાકર કેડે કટારી અને હોય હોય મેળો કે હોય તરવેરો વગેરે પોપ્યુલર સોંગ આપ્યા છે પૂનમ ગઢવીના સોશિયલ મીડિયા એકાઉન્ટ વિશે વાત કરીએ તો તેમને ઇન્સ્ટાગ્રામમાં એક ઓફિશિયલ એકાઉન્ટ છે તેના પર એક લાખ બાણું હજાર જેટલા ફોલોઅર થઈ ગયા છે ત્યાં તેઓ રીલ્સ વિડીયો અને ફોટોઝ અપલોડ કરતા હોય છે પૂનમ ગઢવી આજે લોક ડાયરો સંતવાણી દાંડિયા રાસ વગેરે વગેરે દરેક પ્રકારના કાર્યક્રમો કરે છે વાત કરીએ પૂનમ ગઢવીના કરિયર વિશે તો તેમને નાનપણથી જ ગીતો ગાવાનો ખૂબ જ શોખ હતો તેઓ જ્યારે છઠ્ઠા ધોરણમાં હતા ત્યારે તેમણે એક કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને અને ત્યાં તેમણે માતાજીનો ગરબો ગાયો હતો શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓને તેમનો અવાજ ખૂબ જ પસંદ આવ્યો અને પછી તેઓ ધીમે ધીમે પ્રોગ્રામ ભજન ગરબા અને ધૂનથી ગાવાની શરૂઆત કરી આજે તેઓ ગુજરાતના લોકપ્રિય સિંગર કહેવાય છે વાત કરીએ પૂનમ ગઢવીની ઇન્કમ વિશે તો દરેક સિંગરની ઇન્કમ તેમના વિડીયો વ્યૂ પ્રોગ્રામ એડિશન પ્રમોશન અને સ્પોન્સરશિપ પર આધાર રાખે છે તેથી અમે તેમની ફિક્સ ઇન્કમ વિશે તમને ના કહી શકીએ તો મિત્રો આ હતી પૂનમ ગઢવીની લાઇફ સ્ટાઈલ અને બાયોગ્રાફી તો મિત્રો તમને પૂનમ ગઢવીના ગીતો ભજનો સાંભળવા ગમતા હોય તો વિડીયોને લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરી લો જય શ્રી રામ જય હિન્દ